બનાસકાંઠાના ધાનેરાના સોડાલ ગામની આ ઘટના સામે આવી છે. સ્કૂલ પાસે ગામના તળાવની પાળ તૂટી, વરસાદી પાણી વધારે ભરાતા તળાવની પાળ તૂટી છે. તળાવની પાળ તૂટી જતા પાણી વેડફાઈ રહ્યું છે. પાળ તૂટવાને કારણે તળાવ ખાલીખમ થઈ ગયું છે. તો બનાસકાંઠાના સ્કૂલ પાસે ગામની નજીક આવેલું આ તળાવ કે જેમાં પાળો તૂટી પડ્યો છે, તળાવનું પાણી પાળો તૂટી પડતા આ પાણી નદીમાંથી ખાલી થઈ રહ્યો છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, ધસમસતો પાણીનો પ્રવાહ છે. આસપાસના વિસ્તારથી લોકો દૂર રહી રહ્યા છે. વરસાદી પાણી વધારે પડતા આ તળાવનો પાળ તૂટી હતી. સ્કૂલ પાસે ગામના તળાવની પાળ તૂટતા પાણી છે ખેતરોમાં વહી ગયું છે. અલ્કેશ રાવ આપણી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે? દીક્ષિતા, ગઈ રાતે ધાનેરા પંથકમાં મુશળધાર વરસાદ પડ્યો હતો, જેના કારણે સોડાલ ગામનું જે તળાવ હતું તે વરસાદી પાણીના કારણે વધારે પડતું ભરાઈ ગયું. જેના કારણે જે તળાવની પાળ હતી તે તૂટી ગઈ હતી અને જે તળાવનું જે પાણી હતું તે વોળામાં વહી ગયું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે જળસંચય યોજના દ્વારા તળાવ ખોદવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેની અંદર વરસાદી પાણી ભરવાની યોજના બનાવવામાં આવી હતી અને વરસાદનું પાણી પણ ભરાયું હતું, પરંતુ જે રીતે પાળ તૂટી ગઈ જેના કારણે સમગ્ર પાણી વેડફાઈ ગયું છે, જેના કારણે ગામ લોકો ચિંતિત બન્યા છે. દીક્ષિતા, બિલકુલ થી આભાર અલ્કેશ. સમગ્ર વિગત બદલ. ગામના લોકો ચિંતામાં છે હાલ, કારણ કે જે તળાવ છે તેનો પાળ તૂટી પડ્યો હતો.